जय श्री कृष्ण। स्वाध्याय 1.1 दाखला नंबर 1 યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરી ગુસા શોધો। હવે આપણે અહીંયા ગુસા શોધવાનો છે। ગુસા પ્રાથમિકમાં ભણી ગયા, પણ અહીંયા શોધવા માટે એક બીજી રીત છે। બે સંખ્યા આપી છે 135 અને 225। આ બંનેનો ગુસા શોધવા માટે યુક્લિડની ભાગ પ્રવિધિ લખી છે। તો યુક્લિડની ભાગ પ્રવિધિનું નિયમ આપણે લખાયું હતું, સૂત્ર લખાયું હતું, માહિતીમાં સમજાયું હતું। એ બરાબર BQ પ્લસ R। એ એટલે ભાજ્ય, બી એટલે ભાજક, ક્યુ એટલે ભાગફળ, આર એટલે શેષ। તો અહીંયા બંનેમાંથી ભાજ્ય કહેવાશે 225, એટલે આ મોટી સંખ્યા 225 ભાજ્ય અને 135 નાની સંખ્યા ભાજક। અહીંયા લખીશું 225 બરાબર 135। તો હવે આ 225ને આપણે 135 વડે ભાગવાના છે। ભાગાકાર તમે જેમ કરો છો એ પ્રમાણે જ કરવાના છે। 225 ભાગ્યા 135, તો 135 એકા 135, બાદબાકી કરતાં 0। અહીંયા દસકો લઈએ તો 12માંથી 3 જાય તો 90, અહીંયા 1માંથી 1 એટલે 0। હવે આગળ ભાગાકાર થશે નહીં, તો આ ભાગફળ કહેવાશે અને આ શેષ। ભાગફળ 1 શેષ 90 ગુણ્યા ભાગફળ ક્યુ એની જગ્યાએ 1 વત્તા શેષ એની જગ્યાએ 90। ખબર પડી? ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ। હવે આગળના સ્ટેપમાં શું કરવાનું? તો આગળના સ્ટેપમાં અહીંયા જે ભાજક હતું એટલે કે 135 એને બરાબરની ડાબી તરફ મૂકવાના, અને જે શેષ આવી હતી એ શેષ વડે હવે 135ને ભાગવાના। ટૂંકમાં 135 હવે આપણા માટે ભાજ્ય કહેવાશે અને શેષ આપણા માટે ભાજક। આનો આગળ ક્યાંય ઉપયોગ થતો નથી। તો હવે 135ને આપણે 90 વડે ભાગવાના છે। આ 135 લખેલા છે, એને આપણે 90 વડે ભાગીએ તો 90 એકા 90, બાદબાકી કરતાં આવશે 45। તો હવે ભાગફળ કેટલું આવ્યું? 1 અને શેષ કેટલી આવી? 45। તો અહીંયા લખીશું ભાગફળ 1 વત્તા શેષ 45। ખ્યાલ આવી ગયો? એના પછી હવે ભાજ્ય કેટલા લેવાના? 90, અને જે 45 શેષ આવી એને આપણે લખીશું ભાજક તરીકે। તો 90ને હવે 45 વડે આપણે ભાગવાના। આ 90ને 45 વડે આપણે ભાગીએ તો 45 દુ 90, આમાં જો છેદ ઉડી ગયા, શેષ 0 આવી ગઈ। 45 દુ 90, શેષ 0 આવી ગયા, તો ભાગફળ 2 અને શેષ 0। એ લખીશું ગુણ્યા 2 વત્તા શેષ 0। 0ની ઉપર જે કિંમત આવે એ હંમેશા ગુસા તરીકે લખાય। તો અહીંયા શેષ 0 આવે ત્યાં સુધી આપણે આ ગણતરી કરવાની છે, અને શેષ 0 આવે એની ઉપર જે પણ કિંમત આવે એ આપણા માટે ગુસા કહેવાશે। ખ્યાલ આવી ગયો? આગળ દાખલા નંબર 2 196 38 220। તો 38 220ને આપણે 196 વડે ભાગવાના છે। તો 38 220 ભાજ્ય કહેવાશે, 196 ભાજક કહેવાશે। અને હવે 38 220ને 196 વડે ભાગીએ। ભાગાકાર તમે જેમ કરો છો એ પ્રમાણે જ આમાં 196 એકા 196 થશે। બાદબાકી કરશો તો 12માંથી 6 જાય તો 6, અહીંયા 7 એટલે 17માંથી 9 જાય તો 8, અહીંયા 2માંથી 1 ગયા તો 1, 186 ઉપરથી આવશે 2। પછી 196 196ને 9 વડે ગુણતા ભાગ ચાલશે। 9 છંગ 54, વધી આવી 5, 9 9 81 ને 5 86, વધી આવી 8, 9 એકા 9 ને 8 17। બરાબર? 196 9 1764। ગળ્યો ન જ આવડે એટલે ગુણાકાર કરીને અહીંયા મૂકતું જવાનું। બાદબાકી કરીએ તો 12માંથી 4 જાય તો 8, અહીંયા 5 એટલે 15માંથી 6 જાય તો 9, 17માંથી 17 એટલે 0, ઉપરથી આવશે 0। હવે 196 5 980 થાય, શેષ કેટલી થઈ? 0। પહેલા પદમાં જ જવાબ 0 આવી ગયો, તો ભાગફળ 195 શેષ 0। ત્યાં લખીશું ગુણ્યા ભાગફળ 195 અને શેષ 0। મેં હમણાં જ કીધું 0ની ઉપર જે આવે ગુસા, પણ આમાં 0 ઉપર કશું આવતું નથી। તો જેના વડે તમે ભાગ્યો એ જ તમારો ગુસા કહેવાય। એટલે ગુસા કેટલો આવશે? 196। આગળ નંબર 3માં જોઈએ 867 અને 255। તો અહીંયા પણ એવું જ
ભાજ્ય 867 ભાજક 255 ભાગફળ અને શેષ આપણે શોધવાના છે તો અહીંયા લખીશું 867 ભાગ્યા 255. આમાં કદાચ 3 વડે ભાગ ચાલશે તો 3 પંચા 15 વધી જાય 1, 3 પંચા 15 ને 1 16 વધી જાય 1, 3 દુ 6 ને 1 7, 255 તરી 765, બાદબાકી કરો તો 2 0 1 એટલે ભાગફળ 3 અને શેષ 102. તો એ લખીશું ગુણ્યા 3 અને શેષ 102. હવે 255 લખવાના ડાબી તરફ એટલે એ ભાજ્ય અને 102 કહેવાશે ભાજક. તો 255 ને 102 વડે આપણે ભાગવાના છે. આ જે 255 છે ને 102 વડે, તો 102 માં 2 વડે ભાગ ચાલશે. 2 દુ 4 0 2 એકા 2, બાદબાકી કરતા 1 અને 5 એટલે ભાગફળ આવશે 2 અને શેષ આવશે 51. તો એ લખીશું ગુણ્યા 2 વત્તા 51. હવે 102 બરાબર 51. 102 ને 51 વડે ભાગો તો આ તો મોઢે પણ તમે કરી શકો, છતાં પણ લખીને બતાવી દઉં છું. 102 51, 51 ગુણ્યા 2 102, શેષ કેટલી આવી ગઈ 0. તો ભાગફળ 2 અને શેષ 0. 0 ની ઉપર કેટલા છે 51, તો અહીંયા ગુસા કેટલો કહેવાય 51. તો જ્યારે પણ રકમમાં લખેલું હોય યુક્લિડની ભાગ પ્રવિધિ કરો, યુક્લિડની ભાગ પ્રવિધિની મદદથી ગુસા શોધો તો આ રીત કરવાની થશે. હોમવર્કમાં 3 દાખલા આપેલા છે. આ 3 માં તમારે ગુસા શોધવાનો છે યુક્લિડની ભાગ પ્રવિધિના આધારે.